ના આ તો તમે ટેક્સ્ટબુક માંથી જ ખબર પડી છે તમને આ હું રીસ પડી જોઈએ ક્વેશ્ચન નંબર 1 અ શોપકીપર બાયસ અ સર્ટેન નંબર ઓફ ખબર નહીં કેટલી બુક્સ લે છે સર્ટેન નંબર ઓફ બુક્સ તો લેટ shopkeeper buy x books अरे total sum कितनू छे 720 रुपए ना pocket में छे so each book cost 720 by x rupees थाए आयो समझ में क्या ना है મોઈંગો કે 10 રૂપિયા ની એક બુક છે તા એક એક બુક ના 10 રૂપિયા સોરી તમે 10 બુક લીધી ચલો 10 બુક્સ લીધી 10 બુક્સ લીધી અને 100 રૂપિયા છે તારા તારા પોકેટ માં અથવા 90 રૂપિયા છે ચલ 90 રૂપિયા તારા પોકેટ માં છે અને 10 બુક આવી તો ઈચ બુક કોસ્ટ કેટલી થાય એક બુક કેટલા ની હોય 90 બાય 10 9 રૂપિયા ની હોય ને એક બુક ના પૈસા એટલે ટોટલ નંબર ઓફ રૂપીઝ ઇન યોર પોકેટ ડિવાઇડેડ બાય નંબર ઓફ બુક્સ તેલી હોય આયુ સમજમાં આના પરથી ખબર પડે તમને 90 રૂપીઝ તમારા પોકેટમાં છે અને એમાંથી તમે 10 બુક ખરીદો છો સો ઈચ બુક 9 રૂપીઝ રાઈટ એટલે હવે ખબર પડી ઉપર પૈસા અને નીચે નંબર ઓફ બુક્સ આવે એનાથી ડિવાઇડ કરો તો ઈચ બુક કોસ્ટ એક બુક ના પૈસા મળે ઈચ બુક હવે આ ઓરિજિનલી છે હવે એવું કહે છે કે ઇફ ધ કોસ્ટ ઓફ પર બુક ઇઝ 5 રૂપિયા લેસ હવે બુક સસ્તી હોય 9 રૂપિયા ને બદલે 5 રૂપિયા ની બુક હોય તો 90 રૂપિયા માં તો વધારે બુક આવે ને સમજમાં આવે છે સસ્તું હોય તો એટલા જ રૂપિયા માં વધારે બુક્સ આવે ઇફ each book cost 5 rupees less each book ni baat chhe each book to chhella aave chhe the number of books would be bought two more number of books have kitli kharido chho pehla kitli kharidta tha 720 by x number of books pehla kitli aavti thi x books hati to ye number of books kitli chhe have x plus 2 pehla karta 2 book vadhare aave x plus 2 books chhe and total sum 720 so each book cost kitli thai 720 each book cost હવે એમ કહે છે કે જ્યારે બુક ની પ્રાઇસ છે સોરી હવે આ બંને છે આ પણ એક બુક ની પ્રાઇસ છે આ પણ એક બુક ની પ્રાઇસ છે તો કઈ બુક ની પ્રાઇસ ઓછી છે डिनोमिनेटर ग्रेटर नंबर स्मॉलर आ ईच बुक ની પ્રાઇસ ઓછી છે અહીંયા તો આપ્યું તો છે ઈચ બુક ની પ્રાઇસ 5 રૂપિયા ઓછી છે તો સબટ્રેક્શન કરો હંમેશા હું લાયા પછી 720 અપોન x 720 અપોન x + 2 ઇક્વલ ટુ 5 રૂપિયા નો ડિફરન્સ છે પહેલા હું એમ કહું કે પહેલા 9 રૂપિયા ની બુક હતી તો હવે 4 રૂપિયા ની બુક થઈ જાય 4 એટલે હમણાં છે સમજમાં આવ્યો तो वे एलसीएम लो 720 बार खड़ी ना 720 कॉम सो x प्लस 2 माइनस x x इनटू x प्लस 2 इज 5 x x कैंसिल 720 इनटू 2 अपॉन 5 720 इनटू 2 अपॉन 5 तो आ ऊपर जाए x x प्लस 2 144 into 288 our multiplication is x square plus 2x so x square plus 2x minus 288 equal to 0 288 na yode part karu ke jeno subtraction 2 aave 288 to 144 272 236 2 18 sa ha 18 and 16 થઈ ગયા આ 18 છે અને 2 2 4 2 8 2 16 આ બનેનો સબટ્રેક્શન 2 આવે સબટ્રેક્શન યાની
different sign, middle term sign to the greater number. So x plus 18, x minus 16 equal to 0. So x equal to 16, yani initially 16 books leave hoy. 16 books. And jo uche 16 books. 16 books hoy, to each book, ek book kitla ni hoy? 18 લઈએ. तो पहला करता हमें 5 रुपए ओछा थी गया ना, 5 रुपए का डिफरेंस थी गया. आंसर इज 45 रुपीस. आवे छे आंसर? तमे तमे सेमा कंफ्यूज થાય ખબર છે? આ 5 રૂપિયા માં કન્ફ્યુઝ થઈ ગયા. જેને છેલ્લે યુઝ કરવાનું હતું, જે તમે પહેલા યુઝ કરવાની ટ્રાય કરતા હતા. રાઈટ? એવું કરતા ને? અરે મેં ઇક્વેશન નું બની કે ભાઈ પણ કરવાનું હોય છે. ચલો એ તો રોંગ છે, હવે બીજું છે. મારું તો બીજું જ ખોટું એટલે લખી. હવે થર્ડ આઈ. સરસ, વેરી ગુડ. હવે જે ગુડ્સ ટ્રેન લીવ ધ સ્ટેશન, બે વસ્તુ છે. એક ગુડ્સ ટ્રેન છે, ગુડ્સ ટ્રેન અને પેસેન્જર ટ્રેન. ટુ ટ્રેન્સ, ગુડ્સ ટ્રેન લીવ ધ સ્ટેશન એટલે ગુડ્સ ટ્રેન છે ને 6 વાગે નીકળી જાય છે અને પેસેન્જર છે એ 8 વાગે નીકળે છે અને બંનેને કોઈ એક બીજા સ્ટેશન પર પહોંચવાનું છે જેનું ડિસ્ટન્સ છે બંનેનું 1040. સમજાયું? તો ગુડ્સ ટ્રેન બંનેમાં ડિસ્ટન્સ આવે 1040 કિલોમીટર. 1040 કિલોમીટર. હવે એવું કહે છે કે પેસેન્જર ટ્રેન ટ્રાવેલ 20 કિલોમીટર પર આર ફાસ્ટર, એટલે કે આની સ્પીડ x કિલોમીટર પર આર છે, તો આની સ્પીડ છે x પ્લસ 20 કિલોમીટર પર આર. તો આનો ટાઈમ છે ડિસ્ટન્સ અપોન સ્પીડ, આપણે દરેક વખતે કરીએ છે, આર 1040 અપોન x પ્લસ 20. હવે ડિફરન્સ કેટલો લીધો તમે ટાઈમનો? 2 આર ને 36 મિનિટ. એટલે કે 1040 કોમન કરીએ તો 1 upon x minus 1 upon x plus 20 is 2 hour અને 36 મિનિટ. 13/5 36/60 એવો થાય ને, કારણ કે મિનિટ ને આર માં કન્વર્ટ, કારણ કે આ બી અવર છે, આ બી અવર છે, આ બી અવર છે, આ અવર છે, અને અવર માં કન્વર્ટ કરીએ. 1040 x plus 20 minus x upon x into x plus 20 is 62 જા. હવે આને કટ કરો, 6 6 1 3 5 5 2 10 અને 3 13 by 5 13 by 5 છે right હવે ઉપર હું erase કરું છું તો અહીંયા x x cancel 1040 into 20 into 5 upon 30 13 is equal to x square plus 20x. સમજમાં આવે છે શું કરું છું? ક્યાં ના આવ્યું? શું કર્યું મેં? આ જે જે નંબર મેં એક સાઈડ લીધા, આ નીચે છે તેને ઉપર લઈ ગયા, x સ્ક્વેર અને 20x ને ઉપર લઈ ગયા. આ 13 ને આ બાજુ લાવે તો નીચે આવે, 5 ઉપર જાય, એટલે 20 તો અહીંયા ઉપર આ બધા નીકળી ગયા હતા, તો 20 તો કટ થઈ ગયું હતું. 1040 20 5 ઉપર
13 નીચે અને નીચે વાળો ઉપર 13 8 8 8 13 8 104 પણ પાછળ 0 છે 8 2 16 16 5 18 different sign middle term sign to the greater number to yahan che x minus 80 x plus 100 so x equal to 80 or x equal to minus 100 which is not possible x is equal to 80 that is a goods train speed is 80 and passengers train speed is 100 kilometer per hour aayu sir mare me undu kariyu aa મેં પેલું x માઈનસ 20 લીધું પણ પેલું મેં પેલું કર્યું અરે આ ફાઇનલ આન્સર આપણને મને આ આ 80 ના 100 જોઈએ બસ બસ આવી ગયું તાર બીજો રોંગ ત્રીજો રોંગ થર્ડ રાઈટ થર્ડ શું હોય આન્સર તો મને ખબર હતી 2 ને 4 ધ પોઝિટિવ નંબર ઇઝ ડિવાઇડેડ ઇન્ટુ ટુ પાર્ટ એક પોઝિટિવ નંબર છે એના બે પાર્ટ છે એક બિગર નંબર છે એક સ્મોલર નંબર છે જેને આપણે કાલે આ સેમ ટુ સેમ કરાયા હતા બીજું છે square of larger part y equal to 8y h times the smaller part square of the larger part is 8 times the smaller part so x square ની જગ્યાએ 8y લખાય હા બરાબર સારી is 20 આખા x square ની જગ્યાએ 8y છે તો y square plus 8y minus 20 equal to 0 10 2s are 10 20 subtraction 8 થઈ ગયું subtraction એટલે ડિફરન્સ સાઇન મિડલ ટર્મ સાઇન ટુ ધ ગ્રેટર નંબર સો y plus 10 અને y minus 2 equal to 0 સો y equal to 2 ઓન્લી તો અહીંયા અહીંયા 2 આવે સો x square equal to 8 into 2 x square equal to 16 સો x equal to 4 તો તમને એ ફાઇન કરવાનું છે ફાઇન નંબર નંબર જ આવે ખાલી ફાઇન નંબર તો આ એક પોઝિટિવ નંબર ના બે પાર્ટ કરે તો 4 plus 2 6 તમારું જે ક્વોલિટી ઇક્વેશન બને તો વન વેરિયેબલમાં જ છે ને મને બધું આવડે છે પણ તમને ખબર નથી કે તમે ક્યાં ઉભા છો તમારે ક્યાં શું કરશો તમે ટેક્સ્ટબુક ના રિઝલ્ટ થી તમે ક્યાં એડમિશન મળવાનું છે ખબર પડે તમને ટ્રેન ટ્રાવેલ 360 એમાં એ છે 4.3 નો
4.3 માં ક્વેશ્ચન નંબર 8 છે ટ્રેન ટ્રાવેલ 360 કિલોમીટર ઇફ યુનિફોર્મ સ્પીડ ઓરિજિનલી એ લખવાનું કે ઓરિજિનલી એની સ્પીડ છે x કિલોમીટર પર આર બધા 4.3 માં ક્વેશ્ચન નંબર 8 માં છે અ ટ્રેન ટ્રાવેલ 360 કિલોમીટર ડિસ્ટન્સ છે 360 કિલોમીટર ટ્રાવેલ કરે છે If the speed 5 km per hour, more if ni niche speed che 5 km per hour more are distance etlu ch to time kitlo thai distance upon speed time is equal to distance upon speed denominator greater number smaller to mota ma thi nanu minus karvano to difference डिफरेंस आ गया है तो हैव टेकन एनी स्पीड વધારે હોય તો 1 કલાક ઓછો લાગે છે તો અહીં 1 આવે તો આમાંથી 360 ને કોમન કરી લો તો x 5 બધામાં એક જ વસ્તુ કરવાનું કશું નવું નથી x 5 ઉપર જાય x x x 5 x x 1 x x કેન્સલ બધામાં કોપી જ મારવાનું છે અહીંયા 360 ઇનટુ 5 अब ये कोई नंबर नहीं नहीं तो यहां आवे એટલે આ ઉપર જાય x² અને 5x ઉપર છે 1 નીચે આવે તો એનું એજ રહે નહીં ખબર પડી કેમ ના પડી અહીંયા શું કર્યું મેં હા આ 360 ને કોમન કરી લીધું તો શું વધે 360 ને કોમન કરી અહીંયા બહાર કાઢી નાખ્યા બંનેમાં ઉપર છે તો અહીંયા x વધે અને અહીંયા x + 5 વધે પછી મેં LCM લીધું આ ઉપર જાય આ અહીંયા આવે આવરે મલ્ટીપ્લિકેશન નીચે LCM તો આ 360 x + 5 - x x x + 5 નહી સમજ મેં આઈ ઓકે આ x x કેન્સલ નહી ખબર પડતી તો કો તો ખરે મેં માં કહી દીધું એમ બોલો બોલો નહી બોલો તો મન કેવી રીતે ખબર પડશે નથી પાવતું તો બોલો બરાબર તો અહીંયા શું વધ્યું 360 અને 5 વધ્યું 1 અહીંયા 1 નીચે આવે તો આ ઉપર જાય तो 1 नीचे आवे तो 1 नी तो कोई वैल्यू पड़ी ये 360 into 5 upon 1 तो upon 1 तो આપણે લખતા નથી પણ લખું છું અહીંયા તો અહીંયા આવે x² + 5x 1800 is equal to x² + 5x એટલે કે x² + 5x - 1800 equal to 0 થાય તો 1800 ના પાર્ટ કરો જેનું સબટ્રેક્શન 5 આવે 5 આવે 2900 2450 225 375 325 555 અને 51 હવે ચાલો નું સબટ્રેક્શન 5 3 15 2 30 2 60 મને નથી ખબર કઈ રીતે થાય 5 3 15 55 2 30 ના 45 50 45 50 45 52 10 20 40 મહેનત તમારે કરવી પડે ને અહીંયા આવીને મથવું પડે એની માટે કે હા ભાઈ આના પાઠ કરો તો આવે અને પ્રેક્ટિસની વસ્તુ છે પટપટ કરો આ નહીં તો આ આ નહીં તો આ આ નહીં તો આ એવું રીતે હોય તો સબટ્રેક્શન એન્ડ ડિફરન્સ સાઇન મિડલ ટર્મ સાઇન ટુ ધ ગ્રેટર નંબર સો x + 45 x - 40 સો x = 40 વોટ વોઝ x ઓરિજિનલ સ્પીડ વોઝ 40 કિલોમીટર પર ધ ફર્સ્ટ આન્સર વોઝ આયો ધ આન્સર મારા તો કંઈ આઈડિયા નહીં ખબર કે કોઈ બી બજેટ કરતું રહે આ નામ કરે તો બી ના ચાલે પણ હું એ જ કરવા માંગતા તો મને એ જ કરવું એટલે પહેલા એના પાર્ટ તો પાર્ટ 180 ના પાર્ટ પાડે એના ઉપર જે ખર્ચ પડી જાય 40 કરી કેવો હતો બીજો યાદ છે
4 to all. अच्छा example example number 18 15 The motor boat whose speed is 18 km per hour जो हवे आ छे stream छे any boat छे any speed छे 18 km per hour तो तुमने find करवानुं छे speed of stream જ્યારે પણ બોટ આપ્યું છે ત્યારે એને અપસ્ટ્રીમ ડાઉનસ્ટ્રીમ અને ડાઉનસ્ટ્રીમ આવે છે ઉપર જઈએ બોટ ઉપર જાય અને પાણી નીચે આવે ત્યારે સ્પીડ ઓછી થાય તો હંમેશા કોનામાંથી કરું માઇનસ કરવાનું બોટમાંથી સ્ટ્રીમને માઇનસ કરવાનું મે બહુ વાર કીધું છે અને ડાઉન જઈએ ત્યારે બનેને પ્લસ यहाँ छे एग्जांपल नंबर 18 है तुआ एग्जांपल नंबर 18 पेज नंबर 87 पर अब ये पूछी कि whose speed is 18 किलोमीटर पर आवर मोर टेक्स वन आवर मोर टू गो अपस्ट्रीम अपस्ट्रीम जता एक अलग बधारे लागे छे पर क्या नहीं स्पीड ओछी हुई इतना हमारा टाइम बधारे है और डिस्टेंस कितनू छे अपस्ट्रीम और डाउनस्ट्रीम नो डिस्टेंस 24 किलोमीटर तो टाइम इज इक्वल टू डिस्टेंस अपॉन स्पीड टाइम इज इक्वल टू डिस्टेंस अपॉन स्पीड हां मेरा नंबर अब ये कहे कि अपस्ट्रीम जता टाइम पानी भी नीचे आवे बोट भी नीचे आवे तो जल्दी नीचे पहुंची जाए पर ऊपर जाइए ત્યારે પાણી નીચે આવે છે બોટ ઉપર જાય છે એટલે એમાં ટાઈમ વધારે લાગે આ ટાઈમ વધારે છે ડિનોમિનેટર ગ્રેટર નંબર સ્મોલર આ નંબર સ્મોલર છે તો આ નંબર ગ્રેટર છે માઈનસ છે ડિનોમિનેટર સ્મોલર नंबर ग्रेटर तो 24 अपॉन 18 माइनस x माइनस 24 अपॉन 18 प्लस x એમ કે આમાં 2 કલાક વધારે લાગે ઓછા લાગે ત્યારે માઈનસ કરવાનું હોય હવે આમાં એવું કહે છે કે 1 કલાક એને વધારે લાગે એટલે કે હું એમ કહું કે આમાં 14 અવર લાગે આમાં 15 અવર લાગે તો આના કરતાં આને ટાઈમ 1 કલાક વધારે લાગે એટલે કે 15 માઈનસ 14 એટલે 1 થાય એટલે કે આ ટાઈમ માંથી આ ટાઈમ માઈનસ કરીએ એટલે 1 આવે આપણે ખબર નથી કેટલો ટાઈમ છે હવે જો કે તમે આ 24 ને કોમન કરી લેવાનું જે હંમેશા ઉપર સરખું આવશે એટલે 1 1 18 માઇનસ x માઇનસ 1 upon 18 પ્લસ x ઇક્વલ ટુ 1 આવે રાઈટ તો આ 24 હવે આ ઉપર છે આ ઉપર છે તો 18 માઇનસ x માઇનસ અહીંયા માઇનસ છે બી કેરફુલ માઇનસ હોય તો અહીંયા 18 માઇનસ x તો અહીંયા 18 પ્લસ x છે સોરી આ 18 પ્લસ x 18 minus x અને અહીંયા 18 plus x 18 minus x equal to 1 છે આ બ્રેકેટ ને ખોલો તો minus 18 plus x થાય રાઈટ આ 18 18 કેન્સલ 24 2x અને અહીંયા 2x બચે અને 1 ટાઈમ પ્લસ 1 ટાઈમ માઇનસ a પ્લસ b a માઇનસ b હોય તો એનું ફોર્મ્યુલા છે a સ્ક્વેર માઇનસ b સ્ક્વેર બંને બ્રેકેટ સરખા છે तो 18 स्क्वायर माइनस x स्क्वायर इक्वल टू 1 ये फॉर्मूला छे पहला ने शांति का को 24 2 जा 48x 324 माइनस x स्क्वायर इक्वल टू 1 1 ने नीचे लो और ऊपर ले जाओ 48x इक्वल टू 324 माइनस x स्क्वायर और 1 ने नीचे ले ना लिखे तो भी चले राइट आ बधु यहां ले आओ x स्क्वायर प्लस 48x माइनस 324 इक्वल टू 0 आप प्लस माइनस छह बजू लिया तो प्लस प्लस अना प्लस छह बजू लिया तो माइनस स्प्लिटिंग हो स्प्लिटिंग मने मने आवडे छे भाई आ लोगों समझवा नहीं तो ये लोग ना करियो भाई 324 ना पार्ट करो ना आवडे तो करो मथो ना आवे त्यां सुधी 4 थी थाय 2 1 जा 2 6 जा 2 2 जा 281 जा 327 जा तुम डायरेक्ट थाई गए भाई शॉर्ट 39 था 33 था और 31 था अब ये तो सबट्रैक्शन 48 लावानो छे तो पहले आप ले करिए के 33 था 9 3 था 27 2 था 54 माथी 3 2 था 6 में माइनस करिए 48 आई गो तुम्हारे एक नंबर सबट्रैक्ट पहला जो है आनी ट्रिक सु छे सबट्रैक्शन करवानो छे ने तो एक नंबर એવો લાવો જે 48 થી મોટો હોય ત્યાં સુધી લઈ જાઓ કારણ કે એમાંથી માઈનસ કરીએ તો 48 લાવવાનો છે એટલે કે નંબર જે પહેલો લાવો એ 48 થી તો મોટો જોવો છે ત્યાં સુધી એ નંબર બનાવો તમે 24 બનાવો અને એમાંથી કે માઈનસ કરો તો તેનાથી નાનું થઈ જાય સમજમાં આવે છે જે નંબર બનાવવાનો છે એનાથી મોટો નંબર બનાવો
Okay, subtraction and a difference sign, middle term sign to the greater number. So x plus 54, x minus 6 equal to 0. So x equal to 6 km per hour. That is the answer. Speed of stream. 6 km per hour. પહેલાનો આન્સર કેટલો હતો 40 યાદ રાખજો 40 આનો છે 6 હમણા ચેક કરીશું તમે લખી ના પણ કેક નહી છે તમે શું કમ બેઠા છો તમને હાલ તો છું એ લોકોની જ વાત કહું છું લખી નાખો પછી ઓલો ટ્રાયંગલ્સ બાય ફોર્મ્યુલા મેથડ એટલે મારી વાત થઈ ત્યારે અહીંયા જો x સ્ક્વેર પ્લસ x પ્લસ 2 ધ હોલ સ્ક્વેર ઇક્વલ ટુ 290 છે યુ હેવ ટુ ફાઇન્ડ ધ આન્સર બાય ડેલ્ટા મેથડ ઓર તમે એવું કે ફોર્મ્યુલા મેથડ ડેલ્ટા મેથડ ઓર ડેવિએશન મેથડ ક્વોડ્રેટિક ઇક્વેશન નું ફોર્મ્યુલા તો આને પહેલા સ્પ્લિટ કરો x સ્ક્વેર પ્લસ 4x પ્લસ 4 એ ભાઈ આ બને નું મલ્ટીપ્લિકેશન એટલે ડબલ આવે હા અને આ 4 equal to 290 2x square plus 4x plus 4 minus 290 equal to 0 આપણે બધાને એક સાઈડ લઈ જવાનું હોય આ તો નંબર ને આ બાજુ લઈ જવાનું સો 2x square plus 4x 286 equal to 0 you can see 2 is common x square plus 2x minus 143 equal to 0 2 નીચે જાય હવે આનો ડેલ્ટા મેથડ છે તો કમ્પેર લખવાનું તમારે ધીસ ક્વોડ્રેટિક ઇક્વેશન ઇઝ કમ્પેર વિથ ax સ્ક્વેર પ્લસ bx પ્લસ c સાથે કમ્પેર કરો સો a ઇઝ 1 b ઇઝ 2 અને c ઇઝ માઇનસ 143 થાય હા યે ડેલ્ટા નો ફોર્મ્યુલા બોલો બોલો હા માઇનસ b ડેલ્ટા નો એ તો x નું છે પહેલા ડેલ્ટા આવે પછી x આવે b સ્ક્વેર માઇનસ ચલો હવે આન્સર લઈએ x એટલે શું થાય ડેલ્ટા આવી જાય પછી x લાવવાનું x બોલો માઇનસ b પ્લસ માઇનસ b પ્લસ માઇનસ પ્લસ ઓર માઇનસ રૂટ ડેલ્ટા અપોન 2a અપોન 2a ઇઝ માઇનસ ઓફ b કેટલું છે 2 2 છે પ્લસ ઓર માઇનસ રૂટ ઓફ ડેલ્ટા 576 રૂટ ઓફ 576 24 અપોન 2 a a a ઇઝ 1 ઇઝ માઇનસ 2 પ્લસ ઓર માઇનસ 24 અપોન 2 રાઈટ તો હવે બંનેને સ્પ્લિટ કરો સો x ઇઝ માઇનસ 2 પ્લસ 24 બાય 2 ઓર માઇનસ 2 માઇનસ 24 બાય 2 24 માંથી 2 જાય 22 બાય 2 સો x ઇઝ 11 ઓર x ઇઝ 30 માઇનસ 26 માઇનસ 26 બાય 2 જાને ફટાફટ બગાડ
is x is minus 13. So answer is 11 and minus 13. तो नहीं आप बोल रहे हैं मैं लास्ट में आंसर लॉक जो भी हाँ ये तो हमने चेक कर इसलिए होगा 100% तो मैं बीएन लॉक तो तू बोल रहा है मुझे कौन चाहिए मनी नहीं कोई ट्राई भी हो चाहे अत्याचार भी ना हो जाए संकल्प नो से कोई नो स्टूडेंट लैंग्वेज ना कौन चाहे अरे टाइम ठीक है लोन टेस्ट है चल तो पेपर तो अरे बेबी खबर है तू वालों पेपर मोकली दो कारण कि तमा ते उतावळ तो छे बेसो पहले आलो बदन काम पतडी दो बाकी आज हमारा बहुत बदन है टेस्ट है आईसीएसई बोर्ड वाला टेस्ट है सीबीएसई वाला टेस्ट है तमारे लोगों ने टेस्ट पानी मिलेगा करे आप पी लो